માર તો કોઈ હેલિકોપ્ટરમાં તમે જોવો તો હો કોઈ કમોણી થઈ છે જબરી કમોણી છે પણ પેલો ડ્રાઈવર થોડું મગજ ખાઈ જાય મારું પણ આપણો હારો છે પેસેન્જર લઈ જાય છે ને મેલી જાય છે ને કમોણી હારી થઈ જાય હા છૂટ્યો છે લે પાછો કોઈ આ મગજ ખાશે મારું હો બેસ ઇધર Yeah. That is washroom. હા That is washroom. આ તો વાહ ઉબેર ને મને એ જ ખાવા પડતી ને આ બધું અંગાર લઈને આવતો હોય ઘેરથી આ બધું હવે વોશરૂમ મારતો હે લાવવું આમાં વોશરૂમ તો કેમ મળશે સારું No, no. That is washroom. હા Yeah. અરે ઓય જતો પેનથી પાણી ભરને ઉપાડો માં હા What is it? Washroom, washroom. અરે આખું ગોમ ઓમ જ જાય ઉપર તું એવો ઓમ કીધું ને Yeah. ઓમ જ હું જ પોતે જાઉં છું આમાં No, no. હો નો નો No, no, no. વહાં પે ડબલા ઓમ જ જવાનું આપણા Okay. હા હા Okay, okay. સાહેબ આપણો સીધો પણ હારું મને ભણ્યો નહીં કે આ હું બોલે ખબર નહીં પડતી ખાલી બરોબર બાકી મોળો હારો મળ્યો છે મને પૈસા હારા કમાઈને આલે છે આપણને ઓમ કીધું તો કોઈ ખબર પડી મને તો ને કે હું તો ખોરામ મરી જોત ચોકણ જોત આટલામાં ચાલ લાવવા દે વોશરૂમ ને વોશરૂમ આમ જોતો છે હું કરે છે રહ્યો જવા દે હેડ ને છોકરું બાપડો ડ્રાઈવર સીધો મળવામાં સારો મળે છે સારું છે આપણો Where is Gabla? This is the swimming pool. What is this? બુદ્ધિ પક્ષી ને સારું કમાઈને આલે છે પણ હારો આનો કરવટ શું કરી છે મોય Where is Gabla? This is the swimming pool. ઓય જીએ તો નહીં બનાવ કશું હાથમાં નહીં આવે ડબલો ખોલતો તો Yeah, yeah. ઓય કણ હેડ કે યાર તને બુદ્ધિ પક્ષી ને ડબલો છો ખોલવાનું નામ આલું હેડ ઉબેર છે મારતો યાર અડધી અરે મોય ડૂમચી ખાઈ ગયો કો What? પાણી Okay. હું હોકે દિહાળી જેવો છી હેડ ન યાર ચાલો ભગવાન ડબલું વાને જળતું નહીં એક તો ને વાટ પડી હોય એન્ડોમ જા બુદ્ધિના બાળદોન ચોથી મળી છે પૈસા થોડા સારા હાલે છે પણ એને જોઈ દેખું કલા સુધી What is this? ઇધર ઘૂસદા I'm not interested. નહીં જઈએ No. મરી જઈએ વેલો મરી મોત No, no. Where is washroom? આ વોશરૂમમાં ગવા ડબલે જવું છે ને યાર આ લે અને ઉપર I don't know. I'm not interested. રવા દે હા હું કહી દે તું મને મોય હું કહી જશે મરી જઈએ મની મત ગો Okay. ઓકે થાવ રે ઇન્દામ જજે પાછો કોઈ વરિયાળ ના બેહીને આવી શંકાઓ આપણે પેલી વાત કરી હતી ને ના હોય તો આજ તો પેલા પાયલટ ને ખરીદી લીધી એવું કીધું હા તો મેરે પાસ દી કમે પેલો હોમો જ આવે છે હો. અલે હોય એને પેલો 50,000 પગાર આલે છે ને આપણે થોડો વધારે કઈ હાઈટ આલ લે, હાઈટ આલ લે. હાઈટ આલ લે હા તો હેડ્યો ભાઈ તો અડે What? હું વાટ ચો હેડ્યો એમ પૂછું છું Excuse me. તો જઉં છે ભાઈ એટલે ડબલે થતો છે આર્યો ડબલે થતો The છે water. ટાઈમ જોઈ છે ખમ ઓ હું નાવા છીએ આટલું ડબલું લે અને આટલું પાણી ચાલે ને Yes. આ ગોધીજી નો બોકડ્યો છે ભતીજી નો બોકડીએ ગમે તે હોય આપણો નહીં જોવાનું એક કોમ છે તારું એક કોમ છે What? આપણે તારો શું કરવાનું ખબર હે તારે પેલા પગાર કેટલો આલે છે 50,000. થાવઝન કરાયો એ હવે મને ખબર નહીં પડતી હું તને 60,000 રૂપિયા પગાર આલું તારે બલૂન લઈને જતું રહેવાનું છે હેલિકોપ્ટર લઈને બીજા દેશમાં અમારા માટે કામ કરવાનો ને I don't know. લે હું આઈ ડોન્ટ નો હું બોલાવ લે અમને જે ખબર જ પડતી નહીં મને તો મગજ કઈ જાય એમ કરે સાર્યો એ What? 60,000 રૂપિયા આલું 60,000 લઈને જતું રહેવાનું પેલું ઉડાડે છે ને તું અધર એરીએ
You speaking English? I don't Gujarati. ગુજરાતી બોલ્યો અરે ગુજરાતી બોલા છે ગુજરાતી બોલા છે અરે ગુજરાતી બોલ કે યાર ગુજરાતી આવડે ને No, no. અરે ઓ માથું ચડાવવા મગજ ખાઈ જશે અરે મગજ ખાઈ જશે આ શું કરશું હવે 70,000 રૂપિયા પગાર આલું બલૂન લઈને જતો રહો હેલિકોપ્ટર તું તાર બીજા દેશમાં એવું અત્યારે ઉડાડે છે ને અચ્છા, ચકેલું, પંખો, એને પંખો. નાહી જવાનું પંખો છે પંખો I am Jack. I am pilot. જેક ના પાયલટ શીકર હું અલે જેક તો યાર ટેમ્પામાં હોય છો કાંઈ બધા જેક લેવા આવી ગયો ઈ. ચોકન જેક મારવાનું છે હોય જેક ચોકન મારવાનું છે જોઈ આ દેખાય ટોટિયો છે મારે અમારો What? મગજ ખાઈ ગયો લે અરે હું કરશું ઓય આપણો ઠેકોણો પડીમ લાગતો નહીં મને લુલ્યો જ સંભાળે તો. લુલ્લો સંભાળશે શું કરશું તે પછી બલૂન નું શું કરશું આપણે પેલું લાયો છે પેલું તરત ઉડાઈનું એનું કોક કરવું તો છે ઓનો ના તો શું કરશું પણ ખરીદી ઓનું? લેવા તો સજ ગમે તે થાય પૈસા ગુજામ લાયા નહીં ઘેર પડ્યા ને કાલો તો વળી સમજો જ કોક આ નવું કોક હાવ ફો ફો ખોક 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 કરે છે કોક શીકર હું બોલે છે અને આ 2 લીટર પાણી લઈને ચડ્યો એ જવા દે મેલ 80,000 રૂપિયા પગાર બોલ શું કરવાનું છે તારે કે What I see? ઉભો મને અંગ્રેજી આવડે આવડો વાત કરજે કોક ચોરી કરીંગ હેલિકોપ્ટર માલી ગયું ઉડાઈંગ ઉપર અલે આ ઉપર લઈ યાર I અમારી don't જાય know. શું કે છે યાર પણ તું કે મને ખા ઇંગ્લિશ આવડે છે તું વાત કર કે મને કશું નહીં આવડતું યાર 60,000 ડીંગ પંખો ચલાઈંગ I'm late. I'm going. Ah, Excuse me. ઉપર મને જવું છે મને જવા દે Please, I am મને late. જવા દે લે તું લે એક કામ કર પછી આવ્યું મંત્ર એ તો એવું જે હોય આપણે જે સમજુ. પેલા લુલાબા પાસે જઈએ તે ના હોય ને હા તો ઇવન કે છે બલુનો બેહાજી તો ખરા હોય તો આપણો મેળ પડે પૈસા ને બેસ્યું તો અમે હું પૈસા એ તો હતો નહીં તો વાત કરશું એ તો બેહાર છે હતો નહીં લેટ આપણે બે જઈએ હો ને હા. હા લે મારતો ડ્રાઈવર યાર ચારનો જોશ હજુ વળ્યો નહીં યાર ભૂંડ ભૂંડ આવીને ખાઈ ના જોઈએ ને કે હું તો હા રખડતો થઈ ગયો લ્યા આ ડ્રાઈવર તો મારો ખતરનાક ડ્રાઈવર મળ્યો છે મને ભલે થોડું ઇંગ્લિશ બોલે છે જબરજસ્ત પણ મને નહીં આવડતું હા બે લુખવાળો છૂટી પાછી પૈસા લઈને આવો તો બહુ બે હારું યાર નહીં તમે તો પૈસા જ છે કે પૈસા શું કરો છો યાર ભાઈ આખી જિંદગી ભેગું રખડે લુલોબા ભલું લાયા હા બરોબર વાહ. તોય તમે 5,000 નહીં બગાડતા ખાલી લુલાબાને એમ કીધું હોય ને કે લે થોડા અડધા આલુ તોય બે હારા તમારે બેન કયો અડધા નહીં પણ ભાઈ બંધીમ તમે અમને કાઢી મેલ્યા અમને લુખવાળો કઈ કે અમને શરમ આવી જાય તમને આમ થોડું વિચારવું પડે કે આવું ના કરાય યાર યાર થોડું બોલવાનું પેલું રાખવું તમને પડે કે? ધંધો ચાલુ થયો હોય, તમે તાર ધંધો ચાલુ જ કરો ને તમે પેલી બે લુખવાળો આવી જાય એટલે મુરત પાસે અમે આવી જતા તાણ તમે મારે હમણાં વેણ બોલવા પડે યાર એવું હતું નહીં તાણ હમણાં હું ઉડાડવાનો છું બાલુ બરાબર હા તો આવી જાઓ કોણ ઉડાડે? કોણ ઉડાડે? હું. અરે હું મરવું છે ચાલ અરે બેહા તું છે યાર તમે ના આવડે બલું બલું અલે મને શીખવાડી છે ને કને શીખવાડ્યું એને કમ્પ્લેન મને કે દોડ્યો કે આ એમ કે આમ કોક કહેતો તો કે આમ કરો ને તમે હા એટલે કે અધર થઈ જશે તમારે ઓમ આમ કરીએ તો તૂટી જાય ગવંડરી નું યાર એ રીતનું જ છે યાર આમ કરો ને એનો હા એટલે અધર થઈ જશે કે તમે બેઠા હતા આ ગોળ ના આવે રે, ગોળ હું ના આવે. બેહું ને મારું છે તો વાત સાચી છે પણ બેહું નહીં એ કોમ કરજો કે તમારા ડ્રાઈવર છે ને વાહ એ ડ્રાઈવર ને કહેજો તે બેહા ને અમન બેહાર આ મેરો ડબલે જો સંતાણ વળો છે એ આમાં પેલો હોમો મળ્યો તો શું કહેતો તો તે શિકર હોમ હોમ શિકર હું ઇંગ્લિશ હા. માં ખો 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 કરતો તો આ પણ ડ્રાઈવર તો આખા ગામમાં કોઈ ખબર જ ના પડે આનો ઉભા શેઢા ઉપર જતો તો. છૂટ્યો છે આમાં મારો જગ્યા બગે કરો બેહવા માટે ને પાછળ ના બેહાય રો યાર કોઈના આગળ બેહારો તો અહીંયા बैठी Okay. ओके बहुत अच्छा बोलिए कैसा रहा सफर हमारा Okay, okay. अच्छा बैठी ड्राइवर यार एમાં ખતરનાક છે યાર ખતરનાક છે બોલો બોલો ને હું બોલે જો મનતા બોડું વચમાં તમે કાઢો ને હા. તો ભરી નાખે યાર એ તો અત્યારે તો આ લેબડો ગાલત પાસે મારો સોરી મહિના ખાવાનો કોક લાવો. બોડું તો કાઢવા જ ના દે કોઈ નહીં નાચ કટાય પણ ચોથી પકડ લાયા આવો. હે ચોથી પકડ મફત લાયા. આવે છે પગારીનો હફળો છે કેટલો? એટલે આખો દાડો મગજ મારી જેટલી કરે છે મારે ગાત માથું પાછી જાય છે તે પગાર કેટલો આલો છો 50,000 50,000 રૂપિયા હા. આ મારો હર 50 માં તો વિસનગર જઈને આવતું રવાય કોણ દેના તું આપણે ના જતા યાર અંગા અંગા પેલા પણ પગાર આલવો પડે મંચનું કમાઈને આલે છે યાર જેટલું આલા કાશું બધું આવતું હા છે તો એને તો મને ખાસી અધર કર્યો છે તારે તો હાલ તો તમો એવો તો વિચાર કરે છે ના તો બે બીજો લાવું તમો નવા લુગડા પહેરીને બેઠા છો હું તો પહેરવા જ પણ હવે ભાછો મેલા પહેરતા યાર કાયમ થી યાર મારતા યાર આંધી તમે તૈયાર થઈને હતા इसको બેકો ઉડાયેગા Okay, અને okay. આગળ લઈ જઈને બુঝોઈ નહીં તો લઈ જઈ શું કીધું ઘસી દેવાનો થળિયો બળી જો કે આવે કલા બે ફોડો
હા ખાય જાય ને ચાલો તમને નહીં આપો આબાનું હે ને તો લે હડો તાણ લે હળો તાણ લે હડો હા તા देखो मैं चलाई तू पीछे बैठी ઓટ मैं चलाई मैं उड़ाई और तू पीछे बैठने का હા ખાય हो के मैं चलाऊं बा हो कीधું ઓકે હું લાયા છે ને મને ચલાવવા નહીં હાલતો અમે આજ હું છે ખબર છે પૈસા છે નહીં આપણો મફતમાં બેહવાન મેળ પડે છે ભલે સોલઈ જે પાંચ બેહું તો સદ નક્કી જ છે આ લુલ્યો લાગે બુજળી નાખશે આપણો એ તો બુજે લાગે જ બુજે નાખે લુલાબા તો હેડ કરો એ રંગા તો લુલાબા આપણે જગ્યા બગ્યા બધી લાગે છે પહેલા પેણ ઉતારતા ને હવે પેલા જગ્યા- પૈસા નતા એટલે ખેતરમાં રાશી તું બરોબર આમાં તો રોડ બનાવી કાઢ્યો છે રોડ ઉપર જ ઉતરશે એ હારું પણ રોડ ઉપર બનાવ્યું છે ને એ હારું એટલે પેલા યાર વીઘો બાજરી વાવ તો મારે દોણા ખૂટી નાખે યાર ડોણા બોણા ખાવાય થોય ના રોડ ઉપર જ આવતો તો માણસો હોય ફતે હા અને તું ઘેર હું આ સોમા બોમામ ચિંતા ના રહે રોડ ઉપર ફટ દે ઉતારું ફટ દઈને બેસી જાય ઓહો રહેણો હું ચલાવું છું હેણો તમે તાર હા મોટો દેખાય જોઈ છે હા જો દેખાય છે ને ખાસી મોટું લે તો હજુ તો કલર કરવાનો છે ને ઓછી નાખશે છે એ તો પડી લે તો વાવેતર કર્યું એટલે મારો હા એટલે શંકા જોત ખરો હા હા મારો હારું ચાર રંગી તો દેખાય છે જો કે હા આ તો કેવું ચગસ હા હા પંખા તો જો પંખા જો ચો ચગલે કેવડા મોટા છે અલે ટોક લાગશે મારા હારો ના લાગે ના લાગે યાર. આ ના, ટોક ના, લાગે ને હું જોવા એ તો કમ્પ્લીટ છે પૂરી છે બેહાન છે ને બેહવાનું છે બેહાન હું ચલાવું તો તું બધી હમ કરવા દે મારું ભરો પાસ હું તો તે બધા શેલા હરખા રાખજો ને નેખડી જાય તો મેળ નહીં આવે ના કમ્પ્લીટ જ ભરાયેલું છે ઓવા ના અરે પાયલટ ને તાકે હેડવા યાર હું ડ્રાઈવર છું ને માં એટલે મહી નાખજો તમે યાર ભાઈ મફત કોણ બેહારો યાર મોતની બીક ના રાખવાની હોય, બેહી જ જવાનું બોલ્યા કર તમને ના આવડતું હોય તો ચોક ઠોકશો ચોક બાવળે બાવળે એમ ગાલ દેહો ડ્રાઈવર છે ને આપણા? બુજળી નાખશે એટલે યાર શીખવાડશે તમે. રે હા એટલે તમને શીખવાડશે હા તો યાર મુજે ચલાવજો શીખાય ઓકે હો આવડે છે ને બધું યાર વાંધો નહીં તો બધા જોયું તો છે એને અંગાર અંગાર મને થોડું થોડું ઇંગ્લિશ આવડતું અરે નહીં યાર સમજ્યો. ઊંધો દોડ્યો ના પકડ ને અમે બુજળી નાખી આવ્યો ના પૂછેલા યાર તમે જોવા યાર બરાબર હા લેવડો લેવડો ઘેર બે હતો પકડતો પાડ્યો ઘેર બે